હેલો, આઈ એમ નિખિલ પીઠડિયા અને આજે આપણે ધોરણ 9ની અંદર ચેપ્ટર નંબર જે 8 શરૂ હતું એટલે કે ચેપ્ટર નંબર 8 ગતિ વિજ્ઞાન વિષયની અંદર આપણે શરૂ કરેલું હતું અને લાસ્ટ વિડિયો લેક્ચરની અંદર આપણે નિયમિત ગતિ, ઝડપ અને વેગ વિશેની અમુક વાતો અને તેનો અભ્યાસ આપણે કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડિયો લેક્ચરની અંદર આપણે એ જે વેગ આધારિત જે સૂત્ર આપણે તારવ્યું હતું તેની આધારિત જે અમુક બે દાખલા આપણને આપેલા છે તો તેનો આપણે અભ્યાસ કરવાનો છે તથા વેગ જે આપણે કહ્યું હતું કે જે ઝડપ છે તેને જ આપણે વેગ પણ કહી શકીએ છીએ. તો જે નિશ્ચિત સમયગાળામાં જે અંતર કપાતું હતું તે માટે આપણે વેગ નામ આપેલું હતું. તેવી જ રીતે જે વેગ છે જે અમુક સમય દરમિયાન સમાન સમયગાળામાં કે કહેતા કે અમુક દર સાથે વધઘટ થતો હોય તો તેની પણ આપણે વાત કરવાની છે કે તેને શું કહેવાય છે. બરાબર. તો બે નાના નાના દાખલા આપણને અહીંયા આપેલા છે તો તે આપણે ગણી અને જાણીએ કે તેમાં શું આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો દાખલો આપેલો છે. શું કહેવા માગે છે તો આપણને વાત કરી છે કે મુસાફરીના પ્રારંભ સમયે કારના ઓડોમીટર એટલે સ્પીડોમીટર જે આપણને આપેલું હોય છે તેની વાત છે. તેનું અવલોકન પહેલાં આવે છે 2000 કિલોમીટર. બરાબર. અને એ જ મુસાફરીના અંતે તમને 2400 કિલોમીટર અંતર દર્શાવે છે. એટલે જ્યારે મુસાફરી શરૂ કરી, બરાબર વિદ્યાર્થી મિત્રો, એટલે કે મુસાફરીના શરૂઆતમાં કેટલું અંતર હતું? 2000 અને અંતમાં કેટલું થઈ ગયું? 2400. બરાબર. આથી કપાયેલ કુલ અંતર બરાબર જે 2400 હતું, 24 એટલે જે 2000થી શરૂઆત કરીને 2400 ઊભો રહ્યો તો 2400 એટલે એનું અંતિમ કહેવાય. બરાબર. તો એ આપણે પહેલાં લખીશું એટલે કે 2400 માઇનસ 2000 તો જવાબ આવશે 400 કિલોમીટર અંતર કુલ કપાયું છે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે કારે શરૂઆત કરી અને અંત તે કર્યો એટલે 2400 એટલે કે 400 કિલોમીટર તેના અંતર કપાયું. આગળ વાત કરીએ કે આ જો મુસાફરી દરમિયાન લાગતો સમય એટલે આપણને સમય કેટલો આપ્યો છે વિદ્યાર્થી મિત્રો? 8 કલાક સમય આપેલો છે. બરાબર. તો આપણને કહેવામાં આવ્યું છે કે કારની ઝડપ શોધો. કારની ઝડપ એટલે કે વેગ બરાબર શું છે? અંતર ભાગ્યા સમય છે. ચાલો, અંતર આપણે કેટલું હતું? 400 કિલોમીટર. બરાબર. અને સમય કેટલો હતો? 8 કલાક હતો. બરાબર. ચલો તો ગણતરી કરીએ કે 400 ભાગ્યા 8 એટલે કે 8 પંચા 40. બરાબર. તો અહીંયા કેટલા આવશે? 50. તો તમારો v બરાબર જવાબ શું આવ્યો? v ઇઝ ઇક્વલ્સ ટુ 50 કિલોમીટર પ્રતિ કલાક. હવે જો એને આપણે મીટરમાં ફેરવવાની વાત કરવામાં આવે એટલે કે મીટર પ્રતિ સેકન્ડમાં આપણે જો શોધવાનું હોય, એક તો આપણને આ આપેલું હતું. બરાબર છે. હવે આગળ આપ્યું છે મીટર પ્રતિ સેકન્ડ આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, મીટર પ્રતિ સેકન્ડની અંદર આપણે વિચાર કરવો હોય તો શું કરી શકીએ? 50 હતા, 50 ગુણ્યા શું કરવા પડે? 1000 અને કલાકનું ઓલામાં ફેરવો તમે સેકન્ડમાં એટલે આ થઈ ગયું મીટર ને આ થઈ ગયું સેકન્ડ. તો તમારો જવાબ કંઈક આ રીતનો બનશે કે v ઇઝ ઇક્વલ્સ ટુ 13.9 મીટર પ્રતિ સેકન્ડ. તો આ પ્રકારે કારની ઝડપ એ કલાકની અંદર અથવા તો કહેતા કે મીટર પ્રતિ સેકન્ડની અંદર પણ આપણે શોધી શકીએ છીએ. તો જવાબ શું આવ્યો? v ઇઝ ઇક્વલ્સ ટુ 50 કિલોમીટર ઇન્ટુ અવર અને બીજું આવ્યું પર અવર અને v ઇઝ ઇક્વલ્સ ટુ 13.9 મીટર પ્રતિ સેકન્ડ. તો આ રીતે આપણે તેનો જવાબ મેળવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, બીજો દાખલો એક આપણને આપેલો છે. બીજા દાખલાની અંદર શું કીધું છે કે ઉષા એ 90 મીટર લંબાઈના એક સ્વિમિંગ પુલમાં તરે છે. તે સ્વિમિંગ પુલના એક છેડેથી બીજા છેડે એટલે એક છેડેથી બીજા છેડે અને તે જ માર્ગે પાછો આવે છે. એટલે એ લંબાઈ પહેલાં કેટલી હતી? 90 અને 90 એ જાય છે પાછું 90 આવે છે એટલે કુલ કેટલું અંતર કપાયું છે? 180. એટલે કપાયેલ કુલ અંતર આપણે અહીંયા લખીએ તો કપાયેલ અંતર બરાબર 180 મીટર. બરાબર. તો તમને આના અંતર કાપવા માટે કેટલો સમય લાગે છે? તો સમય બરાબર આપણી પાસે શું આપ્યું છે? 1 મિનિટ આપ્યું છે. બરાબર. તો તમે સરેરાશ ઝડપ તમારે શોધવાની છે. તો સરેરાશ ઝડપ બરાબર શું આવશે? અંતર ભાગ્યા સમય એટલે કપાયેલ અંતર છેદમાં સમય આવશે. બરાબર. તો અંતર કેટલું હતું? 180 અને નીચે કેટલા આપ્યા હતા આપણે? 1 મિનિટ આપી છે. હવે આ મીટર છે અને નીચે મિનિટ, તો એ તો આપણે સેકન્ડમાં ફેરવવા પડે. તો તેને આપણે શું કરીશું? 180 ભાગ્યા 60 કરીશું. બરાબર. શૂન્ય ગઈ 6 તરી 18. તો જવાબ શું આવશે? 3 મીટર પ્રતિ સેકન્ડ જવાબ આવશે. હવે જો વિદ્યાર્થી મિત્રો તેને વેગ શોધવામાં આવે તો સરેરાશ વેગ એટલે કે શું કે એનો સમાન દરમાં તે વધઘટ થતો હોય તે વસ્તુ. તો વધઘટ એટલે કે શું? એનો વેગનો દર એટલે કે આપણને જે અંતરનો દર આપણે વિચારીએ તો જવું અને આવવું
બરાબર, એક સ્થાનથી શરૂઆત કરે છે, બીજા સ્થાન સુધી પહોંચે છે, તે જ સ્થાનથી પાછો ફરીથી એના એ સ્થાને આવે છે, એટલે એ વખતે સ્થાનાંતર આવશે. તો સ્થાનાંતર વિદ્યાર્થી મિત્રો કેટલું થશે? સ્થાનાંતરની વાત કરીએ અને છેદમાં શું આવશે? સમય આવશે. વિદ્યાર્થી મિત્રો, જવું અને ત્યાંથી ફરીથી એના સ્થાને આવવું એટલે કે એનું સ્થાનાંતર થયું 0 અને છેદમાં 1 મિનિટ કહેતા કે 60 સેકન્ડ લઈએ તો જવાબ આવશે 0 મીટર પ્રતિ સેકન્ડ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલી વખતમાં જો એનો ઝડપ શોધવામાં આવે તો અંતર કેટલું આવે છે? જે ઝડપ કેટલી મળે છે? 3 મીટર પ્રતિ સેકન્ડ. અને જો સરેરાશ વેગ શોધવામાં આવે તો એમાં સ્થાનાંતર 0 હોવાના કારણે આપણને જે સરેરાશ વેગ કેટલો મળે છે? 0 મળે છે. વિદ્યાર્થી મિત્રો, આગળની જે આપણને ટોપિક આપેલો છે કે વેગના ફેરફારનો દર. વિદ્યાર્થી મિત્રો, વેગના ફેરફારમાં દર થવો એટલે કે તેના જે મૂલ્ય હશે એ અલગ અલગ સમયગાળા દરમિયાન અલગ અલગ અંતરે એ જુદો જુદો હોઈ શકે. બરાબર, તો વાત કરીએ કે મૂલ્ય જુદા જુદા સમયે તેમજ જુદા જુદા બિંદુઓ પાસે જુદું જુદું હોઈ શકે. એટલે કોઈ એક સ્થળે એક અલગ મૂલ્ય હશે, બીજા સ્થળે અલગ હશે, ત્રીજા સ્થળે અલગ હશે, ચોથા સ્થળ, એટલે અલગ અલગ સ્થળ ઉપર એ અલગ અલગ મૂલ્ય દર્શાવતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, એટલે કે તેને વાત કરવામાં આવે તો કે કોઈ પણ સમયગાળામાં વસ્તુનો વેગના ફેરફારનો દર 0 હોતો નથી. એટલે તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચો ને બીજી જગ્યાએથી ત્રીજે પહોંચો છો તો એ વખતે તમારી જે ઝડપ હતી એ થોડા થોડા સમયગાળે વધતા ઓછા પ્રમાણમાં શરૂ જ હતી. એટલે તેનો ફેરફારનો જે દર છે એ ક્યારેય 0 હોતો નથી. તો ફેરફારના દરને શું કહેવામાં આવે તેની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, એકમ સમયમાં વસ્તુના વેગમાં થતા ફેરફારના દરને પ્રવેગ કહેવામાં આવે છે. સમય તો એની સાથે સંકળાયેલો રહેશે જ, પરંતુ અહીંયા ફેરફાર કોમાં થવો જોઈએ? શેમાં થવો જોઈએ વિદ્યાર્થી મિત્રો? તો કે વેગમાં ફેરફાર થવો જોઈએ. તો જો વેગમાં ફેરફાર થશે અને જો એકમ સમયના આધારિત હશે એટલે કે ચોક્કસ સમયગાળા દરમિયાન તે વધઘટ થતો હશે તો તેને આપણે પ્રવેગ કહીશું. વિદ્યાર્થી મિત્રો, પ્રવેગ એ પ્રારંભિક વેગ u અને અંતિમ વેગ જે કહી શકીએ v. બરાબર, પ્રારંભિક વેગ જે v છે એ અંતિમ વેગ છે. બરાબર, અને જે u છે એ પ્રારંભિક વેગ છે. શું છે વિદ્યાર્થી મિત્રો? પ્રારંભિક વેગ. બરાબર, એટલે t સમયગાળામાં જો તે વધઘટ થતો હોય તો તેની માટે પ્રવેગ એટલે કે તેને a કહીએ છીએ, એક્સેલરેટર. તો a = v - u એટલે કે અંતિમ માઇનસ પ્રારંભિક ભાગ્યા શું આવશે? સમય એટલે કે t આવશે. તો આપણા માટે વેગનું સૂત્ર બન્યું. હવે તમે જોઈ શકો છો કે વિદ્યાર્થી મિત્રો, v - u આપણને એમ થાય સર v - u કેમ લીધું? અહીંયા તો બધા એક જ હતા કે જેમ અંતર ભાગ્યા સમય હતું, અહીંયા પણ એ જ પ્રમાણે અંતર હતું. બરાબર, તો અહીંયા v - u કેમ આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો, આપણે વ્યાખ્યા વાંચી. શું હતી વ્યાખ્યા? કે વેગમાં થતા ફેરફારનો દર. બરાબર, તો v પણ વેગ છે, u પણ વેગ છે, પણ એ સમય જે અલગ અલગ હતો એટલે કે શરૂઆતના સમયે કંઈક અલગ હતો, અંતિમ વખતના સમયમાં અલગ હતો. એટલે બંનેની અંદર કંઈક ફેરફાર જોવા મળે છે. માની લો કે અહીંયા જે દર કંઈક અલગ આપ્યો હોય, બરાબર, પાછળ યુની અંદર કંઈક દર અલગ આપ્યો હોય, તો એ વખતે જે ફેરફારનો દર આપણને મળે છે તેના આપણે કહીએ છીએ પ્રવેગ. તો એ પ્રમાણે એનું સૂત્ર પણ બની શકે. બરાબર, બીજી વસ્તુ કે પ્રવેગ છે ને વિદ્યાર્થી મિત્રો, એ પ્રવેગ વેગની દિશામાં હોય તો તેને ધન લઈશું. માની લો કે વેગની દિશા પણ આમ છે અને પ્રવેગની દિશા પણ આમ હોય તો ધન આવશે. પણ જો વેગની વિરુદ્ધ એટલે કે વેગ આમ હોય ને પ્રવેગ આમ લાગતો હોય એટલે કે બ્રેક મારવાની વાત થતી હોય તે વખતે પ્રવેગ કેવો આવશે? ઋણ આવશે. એટલે એક્સેલરેટર ઓછું કરીએ એટલે ઋણ થશે. બરાબર, તો ઘણા એવા દાખલા પણ કદાચ પૂછાતા હોય છે કે જેની અંદર આપણો જવાબ એ માઇનસ પણ આવી શકે છે. તો માઇનસ આવું તો જવાબ આપણો ખોટો નથી હોતો. જો પ્રવેગના વિશે વિચારવામાં આવે તો પ્રવેગ જે છે એ કદાચ આપણને ઋણ મળી શકે તો આપણો જવાબ કદાચ સાચો પણ હોઈ શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તેની એકમની વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, એકમ માટે તેની વાત કરીએ તો પ્રવેગનો SI એકમ છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. શું છે? મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આ આપણો જે એનો પ્રવેગનો SI એકમ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બે સરસ મજાના નાના દાખલા જોયા છે અને તેની આગળ એટલે કે વેગના થતા ફેરફારના દરની વિશે વાત કરી કે જે પ્રવેગ કહેવામાં આવે છે તેની આપણે અભ્યાસ કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આગળના અભ્યાસની અંદર વાત કરવામાં જઈએ તો તેની અંદર આવે છે વર્તુળાકાર ગતિ. એટલે કે નિયમિત વર્તુળ ગતિની આપણે એક છેલ્લો પોઈન્ટ જે આપણા ચેપ્ટરનો કહી શકાય તેની ઉપર આપણે વાત કરવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, વર્તુળાકાર ગતિ એટલે કે કોઈ પણ જે એવી પ્રકારની ગતિ હશે જે ગોળાકાર પથ ઉપર થતી હોય, બરાબર, જે વર્તુળાકાર પથ ઉપર થતી હોય તેવી પ્રકારની ગતિને આપણે વર્તુળાકાર ગતિ કહી શકીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો કદાચ તમને લંબચોરસ એક પાર્ટ આપવામાં આવે તેની અંદર કદાચ કોઈ વ્યક્તિ એમાં જો ગતિ કરતો હોય, બરાબર, તો એ ગતિ કરતો વ્યક્તિ એક જગ્યાએથી પહેલાં તો જે સીધો માર્ગ હશે તેમાં તો ઝડપથી દોડશે, પરંતુ જ્યારે એને ટર્ન લેવાનું થાય છે ત્યારે તેની ગતિની અંદર એની જે ઝડપ હશે તેની અંદર બ્રેક લગાવશે. બરાબર, ફરી પાછું થોડી વખત આગળ જશે, વળી બ્રેક લગાવીને ફરી પાછો એ આગળ જાય છે. તો એ લંબચોરસની અંદર તો કંઈક આ પ્રકારે ગતિ કરે છે.
આગળ વાત કરીએ, માની લો કે તમારી પાસે ષટકોણ છે, બરાબર. ષટકોણ એટલે કે 6 અલગ અલગ ખૂણાઓ આપેલા છે. તો પહેલાં જ્યારે ગતિ કરશે ત્યારે કંઈક અલગ જે ઝડપથી ગતિ કરશો ત્યારે જ્યારે વળવાનો છે ત્યારે પાછું ગતિમાં બ્રેક લગાવે છે, ફરી પાછું ઝડપ કરે છે, ફરી બ્રેક લગાવે છે, ફરી, એટલે ક્યાંક ને ક્યાંક એને જ્યારે દિશા બદલવાની થાય છે ત્યારે એની અંદર ગતિમાં એને જેટલી પણ ઝડપથી ગતિ કરતો હશે તે વખતે એ તેની ગતિમાં અવરોધક આવે છે, બરાબર. પરંતુ જ્યારે વર્તુળાકાર ગતિની વાત કરવામાં આવે ત્યારે જે કોઈ વ્યક્તિ હશે કે જે તે પણ એથ્લેટ કહી શકાય, તે વ્યક્તિ શું કરે છે કે એ આખો ગોળ જ રાઉન્ડ ફરતો જાય છે, એટલે કે એની અમુક ચોક્કસ દિશાને આધારે તમે કહી શકો છો કે તે એની ગતિ સતત ને સતત ચાલુ રાખે છે, બરાબર. જો કોઈ આપણે વાત કરીએ કે જેમ કે આપણે કદાચ ઉત્તરાયણની અંદર આપણે જે લંગજ બનાવતા હોઈએ છીએ તો એ પણ અમુક વખત જ્યારે આપણે પથરાથી એ પથરો બાંધેલો હોય દોરીમાં અને આમ ગોળ ફરાવતા હોઈએ કે પછી આમ ઉપરથી આમ ગોળ ફરાવે તો જેટલી ઝડપથી જેટલી આપણી જે ફરાવાની જે ગતિ જે ઝડપ છે જો આપણે તે સ્થિર રાખીશું તો એ પથરો જે છે એ ચોક્કસ અંતરે પોતે દિશા બદલતો રહેશે, બરાબર. અને એ ચોક્કસ અંતરે દિશા બદલતો રહેશે એટલે એની સ્પર્શક જેવી રેખા, જેમ કે કહી શકાય કે જેમ કે આ તમે દેખાય છે કે આ વર્તુળાકાર જે વર્તુળ આપેલું છે એ ચોક્કસ એક એક બિંદુ આગળ તેની દિશાએ પોતે બદલતો રહેશે, બરાબર. તો તે આપણે અહીંયા કહી શકીએ છીએ. તો એવી જ કંઈક વાત આપણને અહીંયા પણ આપેલી છે. સમજીએ તો શું વાત છે કે જે વર્તુળાકાર ગતિ જે છે એ પ્રવેગિત ગતિનું ઉદાહરણ છે. તમે જોઈ શકો છો કે ચોક્કસ અંતરે દરેક અંતરે પોતાનો વેગ બદલતો રહે છે, એટલે જો વેગમાં ફેરફારનો દર થાય એ, બરાબર, એટલે પ્રવેગને આપણે શું કહેતા હતા, વેગના ફેરફારનો દર. તો અહીંયા પણ દરેક જગ્યાએ જે ફેરફાર થઈ રહ્યો છે વેગનો તેને આપણે શું કહી શકીએ કે તેની અંદર પ્રવેગિત ગતિનું ઉદાહરણ છે. વિદ્યાર્થી મિત્રો, આ વર્તુળ આપેલું છે, બરાબર. અને વર્તુળ આપ્યું હોય તો એ માર્ગ એટલે કે જે અંતર છે એ વર્તુળાકાર લેવામાં આવ્યું છે તો તે એક પરિઘ જેટલું હશે. જેમ કે અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ ને આમ ગોળ સુધી આ રીતે આમ જતા હોઈએ, બરાબર. તો આ ગોળ સુધી જવું એટલે કે આખું ગોળાકાર માર્ગ એ કેવો કહેવાશે, એનો પરિઘ કહેવાશે. અને જો તેનો વેગમાં એના સૂત્રમાં મૂકવામાં આવે તો આ પરિઘ એટલે કે શું છે, તે આપણું અંતર છે. શું છે વિદ્યાર્થી મિત્રો, અંતર છે. અને અંતર એટલે કેવું કહેવાશે, 2πr કહેવાશે. તો કંઈક આ રીતે આપણને વેગનું સૂત્ર શું મળી શકે છે વેગ માટે, વર્તુળાકાર ગતિ માટે, તો 2πr છેદમાં સમય એટલે શું આવશે, t આવશે, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો વર્તુળાકાર ગતિની વાત કરીએ તો જ્યારે કોઈ વસ્તુ વર્તુળાકાર પથ પર અચળ ઝડપે ગતિ કરતી હોય, બરાબર. તમે જોઈ શકો છો કે આ વર્તુળાકાર માર્ગ છે એ જો ચોક્કસ બિંદુથી એણે શરૂઆત કરી હોય અને ચોક્કસ અંતરે એ પોતાની ગતિ બદલતો હોય, તેનો વેગ બદલાતો હોય અને સતત ને સતત વર્તુળાકાર ગતિ ચાલુ રાખતો હોય અને એની ઝડપ અચળ રહેતી હોય, બરાબર. ફોર એક્ઝામ્પલ કે 20ની સ્પીડથી એ ગોળ ગોળ ફરે રાખતો હોય, એની ઝડપ અચળ રહેતી હોય તો તે ગતિને આપણે શું કહીએ છીએ કે નિયમિત વર્તુળાકાર ગતિ કહી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તેના ઉદાહરણની વાત કરવામાં આવે તો ઉદાહરણમાં જોઈએ તો આવે છે કે ચંદ્ર તેમજ પૃથ્વીની ગતિ. જે ચંદ્ર કે પૃથ્વી છે, જેમ ચંદ્ર એ પૃથ્વીની આસપાસ ફરે છે અને પૃથ્વી એ જે સૂર્યની આસપાસ ફરે છે તો તેની ગતિ નિશ્ચિત છે, બરાબર. એ નિશ્ચિત ગતિ છે એટલે અચળ ઝડપથી ગતિ કરે છે, તેના કારણે આપણે તેને નિયમિત વર્તુળાકાર ગતિ કહી શકીએ છીએ. ઉપગ્રહની ગતિની વાત કરીએ તો જે ઉપગ્રહ આપણા પૃથ્વીની આસપાસ ફરે છે તે પણ જે ગતિ છે તે પણ એક નિયમિત વર્તુળાકાર ગતિ તરીકે લઈ શકીએ છીએ. પછી વર્તુળાકાર પથ પર પરિભ્રમણ કરતો સાયકલ સવાર, ફોર એક્ઝામ્પલ કે ઓલો જે સાયકલ સવાર જે ગોળ ફરતો હશે, બરાબર. જે આપણે લંગજની વાત કરીએ, લંગજ પણ જે અચળ ઝડપે ગતિ કરે છે તે આપણા માટે એક નિયમિત વર્તુળાકાર ગતિનું ઉદાહરણ કહી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે ચેપ્ટર નંબર 8ને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ રિવિઝન લેક્ચર જે આપણો ચાલતો હતો એ ચેપ્ટર 8 અહીંયા પૂરું થાય છે. મળીએ છીએ નવા વિડીયો લેક્ચરની સાથે. અને ત્યાં સુધી જે આપણે જે પ્રશ્નો જે તમને લખાવેલા છે તેની અંદરથી આ ચેપ્ટરમાંથી નીકળતા ખૂબ જ સારા એવા પ્રશ્નો મોઢે કરીશું અને પરીક્ષા માટે સારી એવી તૈયારી કરીશું. તો મળીએ છીએ નવા વિડીયો લેક્ચરની સાથે, નવા ચેપ્ટરની સાથે. ત્યાં સુધી આ જ ચેપ્ટરની રિવિઝન કરતા રહો. નવા જે પ્રશ્નો આપણને મળતા રહે તે આપણે સોલ્વ કરતા રહીશું. અને આપણે નવું ચેપ્ટર જે ભણવાના છીએ તે નવા ચેપ્ટર માટે એના પર જે પ્રશ્નો મેં લખાવ્યા છે તે આધારિત આપણે તેમાંથી પ્રશ્નો શોધતા અને એમાંથી વાંચતા રહીશું. તો મળીએ છીએ નવા લેક્ચરની સાથે. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. આપનો ખૂબ ખૂબ આભાર.